જે કેમ છે બાળકો, કેમ છે? આજે આપણે જોશું ક્લિપ 1.4માં સુપર માર્કેટ વિશે. સુપર માર્કેટ વિશે એટલે કે સુપર માર્કેટ મીન્સ કે આપણે જીવન જરૂરિયાતની ઘર વપરાયની જે વસ્તુઓ છે આપણે લેવા જઈએ છીએ, આપણે મોલમાં જઈએ છીએ, ત્યાં હરેક વસ્તુ આપણે મળી રહે છે, તો તેને શું કહેવામાં આવે છે? સુપર માર્કેટ. તો આપણે હવે સુપર માર્કેટ વિશે જોઈશું. સુપર માર્કેટનું ચિત્ર છે, એમાં અલગ અલગ વિભાગમાં અલગ અલગ રીતે ફ્રૂટ છે, વેજીટેબલ છે, ચોકલેટ છે વગેરે વસ્તુઓ રાખેલી છે. તો આ બાજુ આપણે પહેલાં જોઈશું તો એમાં છે ટોયલેટરીઝ, કેરિયર્સ એન્ડ પસલ્સ, એટલે કે સાફ સફાઈ. ટોયલેટરીઝ એટલે કે ટોયલેટ સાફ સફાઈ માટેની વસ્તુ જે હોય છે તે છે, તો આપણે ચિત્રમાં દેખાય છે. કેરિયર્સ એટલે કે અનાજ, પસલ્સ એટલે કે કઠોળ. તો કઠોળ, અનાજ, સાફ સફાઈ માટેની વસ્તુ તે આપણે જોવા મળે છે. સામે છે ફ્રૂટ આપેલા છે આપણે, તો ફ્રૂટનો પણ વિભાગ અલગ છે. તો ફ્રૂટ છે તે આપણે આપેલા છે, ફ્રૂટ એટલે કે ફળ. ત્યારબાદ આ બાજુ છે વેજીટેબલ. વેજીટેબલ મીન્સ કે શાકભાજીઓ. શાકભાજીઓ પણ આપણે આપેલા છે. હવે ત્યારબાદ આ બાજુ જામ્સ એન્ડ ચોકલેટ્સ. જામ્સ એન્ડ ચોકલેટ્સ એન્ડ મીન્સ અને ચોકલેટ એટલે ચોકલેટ. ચોકલેટ તો આપણે લોકોને બહુ જ ભાવે છે. ત્યારબાદ આ બાજુ બિલ કાઉન્ટર છે કે જ્યાં તમે જે વસ્તુઓ લીધેલી છે તે વસ્તુઓની ગણતરી કરી અને પૈસા ચૂકવવામાં આવે છે. તો ત્યાં જે કોમ્પ્યુટર પાસે જે વ્યક્તિ ઉભેલો છે તે તમને ગણતરી કરી તમારા બિલના તમને આપે છે. અને કસ્ટમર, કસ્ટમર્સ મીન્સ ગ્રાહકો. ગ્રાહકો પણ લાઇનમાં ઉભેલા છે બિલિંગ કાઉન્ટરમાં. તો આપણે તમે જ્યારે મોલમાં જાઓ કે ડીમાર્ટમાં જાઓ તો તમે જોયું હશે કે પહેલાં આપણે જે વસ્તુ જીવન જરૂરિયાતની વસ્તુ હોય છે તે આપણે લઈ લઈએ છીએ અને ત્યારબાદ તે વસ્તુનું આપણે બિલ બનાવવા માટે બિલિંગ કાઉન્ટર ઉપર જઈએ છીએ કે કોઈ છોકરી કે છોકરો ત્યાં ઉભેલો હોય છે કોમ્પ્યુટર પાસે અને તે બિલ છે તે બનાવી આપે છે આપણે અને આપણે તેના પૈસા ચૂકવીએ છીએ. તો આપણે જોયું સુપર માર્કેટનું ચિત્ર, તમને જોયું જ છે. હવે સુપર માર્કેટમાં તમે ગયેલા પણ છો, તો આપણે આ જોયું સુપર માર્કેટ વિશે. હવે આપણે એના સ્પેલિંગ જોતા જઈશું અને લખતા જઈશું. સુપર માર્કેટ મીન્સ કે સુપર માર્કેટ
O I A E T R I E S toiletries means toilet साफ सफाई माटे जरूरी वस्तु એટલે કે આપણે લિક્વિડ કહીએ છીએ તે F R U I T fruit means fruit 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 ત્યારબાદ નું છે સ્પેલિંગ V E G E T A B L E vegetable means શાકભાજી V E G E T A B L E vegetable means શાકભાજી V E G E T A B L E vegetable means શાકભાજી ત્યારબાદ નું સ્પેલિંગ આપણે જોશું C U S T O N E R question means flower C U S T O N E R question means flower H C U S T O N E R question means flower ત્યારબાદ છે બી કાઉન્ટર એટલે કે બી ગણતરી યંત્ર B I L I N G C O U N E R બી કાઉન્ટર means બી ગણતરી યંત્ર B I L I N G C O U N E R બી કાઉન્ટર means બી ગણતરી યંત્ર B I L I N G C O U N E R બી કાઉન્ટર means બી ગણતરી યંત્ર B I L I N G C O U N E R બી કાઉન્ટર means બી ગણતરી યંત્ર તો આપણે સુપર માર્કેટના સ્પેલિંગ જોયા સુપર માર્કેટમાં આપણે જે વસ્તુઓ જીવન જરૂરિયાતની હોય છે તે આપણે સુપર માર્કેટમાં લેવા જઈએ છીએ સુપર માર્કેટમાં હરેક જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહી છે અનાજ કટો તેલ પછી સાબુ સોડા વગેરે વસ્તુઓ ચોકલેટ નાસ્તો તમારે જે વસ્તુઓ કપડાં છે બૂટ ચંપલ જે વસ્તુઓ જોઈતી હોય તે સુપર માર્કેટમાં મળી રહી છે તમે લોકો મોલમાં ગયા હશો અથવા પોટીમેટમાં ગયા હશો તો ત્યાં તમને જે વસ્તુઓ જોઈતી હોય છે તે વસ્તુઓ ત્યાં મળી રહે છે અને તમે શોપિંગ ટ્રોલી હોય છે તમારી જે વસ્તુ લીધેલી હોય છે તે ટ્રોલી લઈ અને તમે જાઓ જે વસ્તુ જોઈતી હોય તે તમે લઈ લો છો અને ત્યારબાદ તે વસ્તુનું બિલ કરવા માટે તમે બિલિંગ કાઉન્ટરે તમે જાઓ છો જે વ્યક્તિ ત્યાં ઊભો હોય છે કમ્પ્યુટર પાસે ત્યાં જાઓ છો તમે અને ત્યાં તમારી વસ્તુઓ લીધેલી હોય તેનું બિલ બને છે અને પછી તમે ત્યાં વિસ્તારી લેશો તો સુપર માર્કેટમાં શાકભાજી ફળ ફ્રૂટ બધું વગેરે ત્યાં મળી રહે છે તો સુપર માર્કેટમાં તમે લોકોએ જોયેલું છે તો આપણે આ સુપર માર્કેટના જે સ્પેલિંગ જોયા તે તમારે લોકોએ લખવાના છે યાદ રાખવાના છે અને પાકા કરવાના છે જેથી કરીને તમને આવડી જાય સુપર માર્કેટ વિશે આપણે જોયું જય ગુરુદેવ